નમસ્તે મિત્રો, દેશની અંદર કોરોના બેકાબૂ બની રહ્યો છે. તેના પરિણામે શનિ અને રવિવારે સંપૂર્ણ લોકડાઉન લગાવવામાં આવ્યું છે. શું ચાલુ રહેશે, શું બંધ રહેશે, તેમજ ધીમે ધીમે દેશ છે તે લોકડાઉન તરફ જઈ રહ્યો છે. આ અંગે શું કાંઈ માહિતી છે તે તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું. તો આ તમામ માહિતી માટે વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી. હવે મહારાષ્ટ્ર સરકારે રાજ્યમાં વધી રહેલા કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખીને કડક નિર્ણય અને લોકડાઉનના નિર્ણયો છે તે કર્યા છે. શનિ અને રવિવારે અને રાત્રિના સમયે સંપૂર્ણ લોકડાઉન રહેશે. ખાસ કરીને મહારાષ્ટ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે. શનિ, રવિ અને રાત્રિના સમયે સંપૂર્ણ લોકડાઉન રહેશે. રાજ્યની અંદર રાત્રે 8 વાગ્યાથી લઈ સવારના 7 વાગ્યા સુધી નાઇટ કર્ફ્યુ રહેશે. તમામ પાર્ક છે તે બંધ રહેશે. થિયેટર છે તે પણ બંધ રહેશે. મોલ, રેસ્ટોરન્ટ અને બાર છે તે પણ બંધ રહેશે. સરકારી ઓફિસ છે તે 50% ક્ષમતા સાથે કામ કરશે. હોટલમાં બેસીને ભોજન છે તે લઈ શકશો નહીં. જાહેર પરિવહન સેવા છે તે 50% ક્ષમતા સાથે ચાલશે. ધાર્મિક સ્થળો છે તે પણ બંધ રહેશે. ઉદ્યોગો ચાલુ રહેશે અને કામદારો ઉપર કોઈ પણ નિયંત્રણ રહેશે નહીં. રાજ્ય સરકાર ટૂંક સમયની અંદર ઉદ્યોગ માટે SOP છે તે જાહેર કરશે. તો મિત્રો, મહારાષ્ટ્રમાં કોરોના બેકાબૂ બન્યો છે. તેના પરિણામે મહારાષ્ટ્રની અંદર આંશિક લોકડાઉન લગાવવામાં આવેલ છે. ખાસ કરીને શનિ રવિવારે સંપૂર્ણ લોકડાઉન, રાત્રિના સમયે સંપૂર્ણ લોકડાઉન લગાવવામાં આવેલ છે. તેમજ આ લોકડાઉનમાં શું ચાલુ રહેશે, શું બંધ રહેશે તેની માહિતી તમને આપી છે. ખાસ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, જય હિન્દ.